विद्यार्थी मित्रों, आज अपने धोरण 10 में गद्य 12 कालिकाल सर्वज्ञा हेमचंद्राचार्य એટલે આચાર્ય હેમચંદ્ર આચાર્ય વિશે આજે એમનો અભ્યાસ કરવાનો છે. એટલે એમણે કયા કયા પુસ્તકો લખ્યા અને એમણે કોના એટલે કોનાથી આશ્રિત બનીને એમણે આ પુસ્તકોની એમના ગ્રંથોની રચના કરી છે. આપણે જાણીએ છીએ કે વ્યાકરણ ગ્રંથ સિદ્ધ શબ્દનું શાસન સિદ્ધરાજ રાજાના કહેવાથી એમણે શું કર્યું રચના કરેલી હતી. તો દરેક વિદ્યાર્થી મિત્રો ચોપડી હાથમાં લઈને બેસશે અને પેજ નંબર 53 ખોલીને મૂકશે. હવે પહેલા સૌ પ્રથમ આપણે હેમચંદ્ર આચાર્યનો પરિચય કરી લઈએ. તો ગુજરાત સાહિત્યના ઇતિહાસમાં કાલિકા સર્વજ્ઞ હેમચંદ્ર આચાર્યનું નામ પ્રસિદ્ધ છે. વિક્રમ સંવત 1154ની કીર્તિકી પૂર્ણિમા કાર્તિકી પૂર્ણિમાના દિવસે અમદાવાદ જિલ્લાના ધંધુકા ગામે તેમનો જન્મ થયો હતો. તેમનું નામ ચંગદેવ રાખવામાં આવ્યું હતું. કોનું સિદ્ધરાય હેમચંદ્રાચાર્યનું નામ ચંગદેવ રાખવામાં આવ્યું હતું. આ ચંગદેવની માત્ર 8 વર્ષની વયે ખંભાત મુકામે દેવચંદ્ર સૂરજી મહારાજ પાસેથી દીક્ષા લીધી હતી. હવે એમણે દીક્ષા કોની પાસેથી લીધી હતી? તો દેવચંદ્ર સૂરજી પાસેથી. પછી તેઓ સોમચંદ્ર નામે જાણીતા બન્યા. ચંગદેવ પછી એમનું બીજું નામ પડ્યું સોમચંદ્ર. તે પછી માત્ર 21 વર્ષની વયે તેમણે સૂરી પદ પ્રાપ્ત કર્યું. હેમચંદ્ર સૂરીના નામે ઓળખવામાં આવ્યા. એમણે પછી શું કર્યું? સૂરી નામનું એમણે પદ પ્રાપ્ત કર્યું અને આ પદના કારણે એમણે હેમચંદ્ર આચાર્ય એટલે કે હેમચંદ્ર સૂરી નામે પ્રસિદ્ધ થયા. પોતાના જમાનામાં ઉપલબ્ધ બધી જ વિદ્યા શાખાઓ તેમણે અભ્યાસ કર્યો, નિપુણતા પ્રાપ્ત કરી, સ્વરચિત કૃતિઓ જુદી જુદી વિદ્યા શાખાઓમાં તેમણે પ્રદાન નોંધાવ્યું. આમ જ્ઞાનની વિશાળ સમૃદ્ધિને કારણે તેમને કાલિકાલ સર્વજ્ઞ બિરુદ આપવામાં આવ્યું. હવે ધ્યાન રાખજો, જ્ઞાનની વિશાળ સમૃદ્ધિના કારણે આપણે હેમચંદ્રાચાર્ય તો જાણીએ છીએ, પણ એમણે દરેક સમૃદ્ધિને જ્ઞાનની દરેક સમૃદ્ધિને પ્રાપ્ત કરી છે એટલે એમનું નામ શું પાડવામાં આવ્યું હતું? કાલિકાલ સર્વજ્ઞનું એમને બિરુદ આપવામાં આવેલું હતું. સિદ્ધરાજ જયસિંહ માળવાના રાજા ભોજ ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો. અને હવે અહીંયા વાર્તાની શરૂઆત થાય છે. પાટણ એટલે કે સિદ્ધરાજ જયસિંહ માળવાના રાજા ભોજ ઉપર વિજય પ્રાપ્ત કર્યો. એટલે કે જે માળવાના રાજા હતા રાજા ભોજ, એમના ઉપર સિદ્ધરાજે યુદ્ધ કર્યું હતું અને એમના ઉપર એમને વિજય પ્રાપ્ત કર્યો હતો, જીત્યા હતા. પુષ્કળ ધન સાથે તેમણે સમૃદ્ધ ગ્રંથાગાર પોતાની સાથે લઈ આવ્યા. હવે ત્યાં લડે એટલે ત્યાંનું શાસન વધુ રાજા સિદ્ધરાજનું થઈ ગયું. એટલે કે ત્યાંનું ધન, ત્યાંના ગ્રંથો, મોટા મોટા ગ્રંથો પણ એમને પોતાની પાસે ક્યાં લઈ આવ્યા? તો અણહિંદપુર પાટણ. ધ્યાન રાખજો, પ્રશ્નમાં પૂછાય છે એટલા માટે કહું છું, અણહિંદપુર પાટણ આવ્યું. ત્યારે તેમણે આવકારવામાં વિધાનો એક વૃદ્ધ સામેલ હતો. આ વિધાનોમાં વૃદ્ધના અગ્રણી હેમચંદ્ર સુધી હતા. હવે આ બધું જે લઈને આવ્યા તેને મીઠો એમ કહેવાય છે કે સારું કામ કરીને આવે તો હંમેશા એમને શું કરીને આપણે સારો આવકારો આવે કે તમે યુદ્ધમાં જીતીને આવ્યા. એટલા માટે અહીંયા હેમચંદ્ર સુધી પોતે પણ એમનું સ્વાગત કરી રહ્યા છે. એમ કહેવાય છે કે કીર્તિ યશ્વ્યમ ચ જીવિત, એટલે કે જેની કીર્તિ છે તે જીવતો હોય છે. એટલે કે જેને કીર્તિ હંમેશા માટે એમ કહેવાનું કરીને વાત એ છે કે જે વ્યક્તિએ જીવનની અંદર સારું કામ કર્યું હોય એની કીર્તિ એના હંમેશા દરેક વ્યક્તિ યાદ કરે છે. એટલે કે હંમેશા દરેકના હૃદયમાં જીવતો રહે છે. આપણે ઉદાહરણ તરીકે ગાંધી બાપુને લીધી, તો ગાંધી બાપુ એમાં સ્વતંત્ર અપાય તો હાલ બી આપણે એમને યાદ કરીએ છીએ. એટલે એમની જે કીર્તિ, એમને જે યશ પ્રાપ્ત કરેલો છે, હાલ પણ આપણે એમને દરેક જગ્યાએ એમને મહત્વ આપીએ છીએ. એવી રીતના સિદ્ધરાજ રાજા પણ પોતે યશ પામેલા હતા. આવી કીર્તિ લક્ષ્મીથી નહીં પરંતુ સરસ્વતીથી થતી હોય. એટલે કે દરેક જગ્યાએ તમારી જોડે પૈસા હોય તો તમારી કીર્તિ ના થાય, પણ ભગવાન એમ કહેવાય છે કે સરસ્વતી એટલે કે વિદ્યાના દેવી સરસ્વતીની જો આપણે સારી રીતે આરાધના કરી દે ત્યાં પણ આપણને કીર્તિ પ્રાપ્ત થાય છે. તે જાણી ચૂકેલા રાજા સિદ્ધરાજ જયસિંહ હેમચંદ્ર આચાર્યને દેવી સાહિત્ય રચવાની પ્રાર્થના કરી. હવે પોતે રાજા હતા તો રાજાને કેવું હતું કે ભાઈ આ માળવાના રાજા ભોજ એ પણ પોતે ગ્રંથો રચ્યા છે અને ગ્રંથના કારણે એમનું નામ અમર થઈ ગયું છે, તો મારું નામ પણ આવું અમર કંઈ થવું જોઈએ એમ કહે છે. એટલે હેમચંદ્ર આચાર્યને આગ્રહ કરે છે, પ્રાર્થના કરે છે, વિનંતી કરે છે કે આ જે લખેલો છે ગ્રંથ એવું મારા નામમાં તમે પણ કોઈ ગ્રંથની રચના કરો. વિશેષ આગ્રહ કરીને તેમણે પાસે સંસ્કૃત વ્યાકરણનો એક અદ્ભુત ગ્રંથ તૈયાર કર્યો.
હવે એ ગ્રંથનું નામ શું છે? સિદ્ધ હેમ શબ્દાનું અનુશાસન તરીકે આપણે એને ઓળખીએ છીએ. ગુજરાત સંસ્કૃત સાહિત્ય સંસ્કૃતના ઇતિહાસની આ ઘટનાને ધ્યાનમાં રાખીને પ્રસ્તુત આ તૈયાર કરવો હતો, એટલે કે જે હેમચંદ્રાચાર્ય સિદ્ધ હેમ શબ્દાનું શાસન જે ગ્રંથ લખેલો એની રચના કેવી રીતે થઈ તો એની અહીંયા ઝાંખી આપેલી છે. હવે દરેક વિદ્યાર્થી તે છોકરીમાં ધ્યાન આપશે. પાઠની શરૂઆત કરું છું. વિક્રમશ્ય દ્વાદશ્ય શતાબ્દી સિદ્ધ જયસિંહ માલ વિજય કૃતવાન. શું કહે છે? વિક્રમની દ્વાદશ્ય એટલે કે બાલમેશ્વરી અહીંયા ઉપર લખેલું છે શબ્દાર કાલિકા સંલગ્ન હેમચંદ્રાચાર્યને ગુજરાતીમાં એક તરીકે આપણે એને ઓળખીએ છીએ. શું કહે છે? કે કાલિકા સંલગ્ન હેમચંદ્રાચાર્ય એમને એનું સંસ્કૃત એમ જ ગુજરાતી થશે. વિક્રમશ્ય દ્વાદશ્ય શતાબ્દી સિદ્ધ જયસિંહ માલ વિજય કૃતવાન. શું કહે છે? કે હવે વિક્રમની 12મી શતાબ્દી દ્વાદશ્ય એટલે કે 12મી શતાબ્દી સિદ્ધ જયસિંહે માલક વિજય કર્યો, એટલે કે માળવા ઉપર શું કર્યું હતું? માળવા ઉપર વિજય પ્રાપ્ત કર્યો હતો, કૃતવાન એટલે પ્રાપ્ત કર્યો હતો. વિજયા એટલે જયસિંહ રૂપવતી. શું કહે છે? વિજયાના અંતર પછી વિજય પછી જયસિંહ રાજા યશોવર્મન પોતે યશ પ્રાપ્ત કર્યો હતો. યશોવર્મન સાથે સર્વધન પોતે બધું જ ધન રોહિત્વા અણહિતપૂર પ્રત્યાગમન. શું કહે છે? કે બધું જ ધન પોતાની પાસે અણહિતપૂર પાટણ અણહિતપૂર ક્યાં અણહિતપૂર પાટણ લઈ આવ્યા હતા. ધનની સત્રશ્ય ગ્રંથ આરોપ અવશ્ય હસ્તગત થયા. ધનની સાથે સાથે ધન સહ એટલે કે ધનની સાથે સાથે પોતે ગ્રંથાકારો પણ પોતાની જોડ એટલે કે હસ્તગોળની જોડ પણ એ પોતાની પાસે લઈ આવ્યા હતા. ત્યાંથી એ શું લઈ આવ્યા હતા? તો ગ્રંથ પણ લઈ આવ્યા હતા. અશ્મિના ગ્રંથાગર અહો અનુપમ ગ્રંથો આવે. શું કે છે? આ ગ્રંથની ઘણી બધી જોડ એમને પ્રાપ્ત કરી હતી. અશ્મિના ગ્રંથ તેશુ ભોજને વિરચિત સરસ્વતી કંઠાભરણીય નામ પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ અપિ એકતમ આસીત. શું કહે છે? આની સાથે સાથે રાજા ભોજ રચિત વિરચિત એટલે રાજા ભોજ દ્વારા સરસ્વતી કંઠાભરણ નામ પ્રસિદ્ધ ભોજ વ્યાકરણ એટલે કે ભોજ વ્યાકરણ. કયું ભોજ વ્યાકરણ? તો સરસ્વતી કંઠાભરણ નામનું એક પ્રસિદ્ધ વ્યાકરણ પણ તેમની સાથે એ લઈને આવ્યા હતા. હવે પેરેગ્રાફ. એકદા સિદ્ધરાજ વિચાર પંથ આવ્યો. એક દિવસ સિદ્ધરાજ વિચાર રસ્તા ઉપર જતા જતા વિચાર કરતા હતા. સ અચિત્ય માલ વિજય અહમ ધનશ્ય સ્વામિત્વ પ્રાપ્ત. શું કહે છે? હવે અચિંતમ એટલે એકદમ વિચાર આવ્યો કે માલ વિજય માળ જે માળવાનો જે વિજય પ્રાપ્ત કર્યો તેની સાથે ધનની સાથે સાથે ધનશ્ય સ્વામિત્વ ધનની સાથે શું કે એક સ્વામિત્વ પ્રાપ્ત કરેલું છે. માળવાની અંદર મેં જે ધન પ્રાપ્ત કર્યું છે એની અંદર ગ્રંથની જોડે જોડે મેં સ્વામિત્વ પણ પ્રાપ્ત કર્યું છે, કીર્તિ પણ પ્રાપ્ત કરી છે. ત્રશ્ય ગ્રંથાકાર તે ગ્રંથાકાર અપી મયા. હવે એ ગ્રંથકાર મારો છે પણ આવો પણ મારે કંઈક રચવો જોઈએ એમ. પરંતુ ભોજ વ્યાકરણ ભોજશ્ય યાદ્રશ્ય તાદેશે કીર્તિ ન પ્રાપ્ત. શું કહે છે? પરંતુ મેં જે શું કહેવાય સ્વામિત્વ પ્રાપ્ત કરેલું છે એનું વ્યાકરણ ગ્રંથ ભોજના વ્યાકરણથી ભોજ જેવી ખ્યાતિ પ્રાપ્ત કરી છે. શું કહે છે? હવે એમ કહે છે કે ભોજે જે ખ્યાતિ પ્રાપ્ત કરેલી છે કયા શબ્દ ભોજ વ્યાકરણથી તાદેશી કીર્તિમાં તેની મેં કીર્તિ પ્રાપ્ત કરી નથી. કઈ રીતે એમણે જે ભોજનામનું વ્યાકરણ રચેલું હતું કીર્તિ પ્રાપ્ત કરી છે તેવી મેં કીર્તિ પ્રાપ્ત કરી નથી. અત એદાસ તેથી એવું કિમી કરણીય યે મદીયા કીર્તરપી તાદશ્ય ભવતી યાદર્શે ભોજઈ ગયા છે. તેથી એવું કરવું જોઈએ જેથી મારી ખ્યાતિ હવે પોતે એમને છે મદીયા એટલે કે મારી પોતે આપણે એવું કશું કરવું જોઈએ કે જેથી મારી કીર્તિ શું કહેવાય ભોજ જેવી રાજા ભોજ જેવી જ થઈ જાય. મારે એવું કંઈક ગ્રંથની રચના કરવી જોઈએ કે જેથી મારી કીર્તિ રાજા ભોજ સમાન જેવી થઈ જાય. પેરેગ્રાફ
એવો વિચારે છે આમ વિચારીને જૈન મુનિ આચાર્ય જૈન મુનિ આચાર્ય હેમચંદ્ર પ્રાપ્તવાન હેમચંદ્ર પાસે ગયા નિવેદિત નિવેદન કરીને ચ નિવેદન કરીને ચ અહી આચાર્ય વર્મા ભવતો ભોજ વ્યાકરણ સદ ભોજ વ્યાકરણ સદસ્ય વ્યાકરણ વિરચિત યેન ભવતા મમ ચ કીર્તિ અમરા ભવેતુ શું કે છે હવે એમ કે એમ વિચારે હે મહાદેવ એટલે કે હે આચાર્ય કોણ શું કરે છે હવે ધ્યાન રાખે સિદ્ધરાજ જયસિંહ હેમચંદ્ર પાસે પોતાના નામના ગ્રંથની રચના કરવા માટે નિવેદન કરવા માટે જાય છે ભવતુ ભવતુ એટલે કે આપશ્રી ભોજ વ્યાકરણની સમાન વ્યાકરણ જેવું જ વ્યાકરણ વિરચિત એટલે કે વ્યાકરણ જેવું જ એક યેન ભવતા વ્યાકરણ જેવું જ એક વ્યાકરણની રચના કરો ચ કીર્તિ અમર ભવેતુ આપણી અને મારી કીર્તિ અમર થઈ જાય એ જ કારણે એ જો તમે એના જેવી રચના કરશો તો તમારી અને મારી એટલે કે આપણા જેવી અને મારી કીર્તિ કેવી થઈ જાય અમર થઈ જાય સિદ્ધરાજ જયસિંહ નિવેદન દેવી રહ્યો સિદ્ધરાજ જયસિંહ નિવેદન કર્યું આ શું કે આપણે નથી કરી પણ નિવેદન કર્યું કે તમે રચના કરો છે ને આવા કોઈ ગ્રંથની રચના કરો જેથી તમારી મારી કીર્તિ અમર રહી છે સિદ્ધરાજ જયસિંહ નિવેદન પ્રેરિત એટલે કે સિદ્ધરાજ જયસિંહે જે નિવેદન કર્યું તેનાથી પ્રેરણા લઈને હેમચંદ્ર આચાર્ય હેમચંદ્ર આચાર્ય એકમ પૂર્વ આવું એક વ્યાકરણ ગ્રંથ રચ્યા બંધું કે છે આવું એક વ્યાકરણ ગ્રંથ તેમણે રચ્યો સ તે ગ્રંથ સિદ્ધ હેમ શબ્દાનું વ્યાકરણ ઇતિ નામ પ્રસિદ્ધ હવે એમની પ્રેરણાથી મેં વ્યાકરણ રચીને શું તે ગ્રંથનું નામ શું થયું સિદ્ધ હેમ વ્યાકરણ ઇતિ આ નામ પ્રસિદ્ધ થઈ ગયું અશ્વિન તેમાં અશ્વિન એટલે કે તેમાં અષ્ટો અધ્યાય આઠ અધ્યાય હતા તેશુ પ્રારંભિક તેની શરૂઆતમાં સદસ્ય સદસ્ય અધ્યાય છ અધ્યાય હતા પ્રારંભ એટલે કે શરૂઆતમાં છ અધ્યાય હતા સંસ્કૃત ભાષાના છ અધ્યાય હતા અંતિમ દ્વય અને છેવટે દ્વયો અધ્યાય બે અધ્યાયમાં પ્રાકૃત ભાષા બે શું કે છે અને છેવટ પ્રાકૃત ભાષા વ્યાકરણ અસ્મિતા અને છેવટે બે અધ્યાયના વ્યાકરણ ભાષાનું વ્યાકરણ પણ તૈયાર કર્યું હતું ફરીથી એક વાત કહેતો તેની પ્રારંભિક એટલે કે તેની શરૂઆતમાં છ અધ્યાયો સંસ્કૃત ભાષાના હતા અને છેવટે બે અધ્યાયો પ્રાકૃત ભાષામાં વ્યાકરણમાં હતા હવે પેજ નંબર 54 પેરેગ્રાફ હેમચંદ્ર આચાર્ય લક્ષ્ય શ્લોક પરિમિત સાહિત્ય વિરચિત હવે ધ્યાન રાખજો અહીંયા લક્ષ્ય શ્લોક એટલે એક લાખની વાત કરવામાં આવી છે કે હેમચંદ્ર આચાર્યે એક લાખ શ્લોક જેટલું સાહિત્ય રચ્યું છે અશ્વિન આ સાહિત્ય હવે તેમણે કયા કયા સાહિત્ય રચ્યા તો ધ્યાન રાખજો અશ્વિન એટલે કે આ સાહિત્ય અભિધાન ચિંતામણિ એનું નામ છે કે છે અભિધાન ચિંતામણિ નામક કોષ ગ્રંથ અભિધાન ચિંતામણિ શું છે તો કોષ ગ્રંથ છે ધ્યાન રાખજો પૂછાય છે પરીક્ષા ચાલુક્ય વંશ કીર્તિ નામનું પ્રાકૃત ભાષાનું નિબંધ રયાશય મહાકાવ્ય શું કે છે પ્રાકૃત ભાષા નિબંધ એ મહાકાવ્ય સ્વરૂપમાં રચેલું છે કાવ્યનું અનુશાસન બીજું છે કાવ્યનું અનુશાસન નામક હવે કાવ્યનું અનુશાસન એ શું છે તો કાવ્યનું અનુશાસન નામક અલંકાર શાસ્ત્રીય ગ્રંથ તે અલંકાર શાસ્ત્ર નામનું ગ્રંથ છે છંદોનું અનુશાસન હવે છંદોબદ્ધ અનુશાસન અચિંતીય પ્રભુના ગ્રંથ છંદોનું અનુશાસન જેવા વગેરે ઘણા ગ્રંથોનો સમાવેશ થાય છે શું કે છે છંદોનું શાસન અનુશાસન બહુના ગ્રંથો સમાવેશ એટલે કે શું કે છે છંદોનું શાસન વગેરે જેવા અનેક ગ્રંથોનો સમાવેશ થાય છે છેલ્લો પેરેગ્રાફ છેલ્લી રીતે ગુર્જર પ્રદેશ લબ્ધ નિર્દલીય ગુર્જર પ્રદેશ લબ્ધ નિર્દલીય એટલે કે ગુર્જર પ્રદેશમાં લબ્ધ નિર્દલીય જન્મેલા હેમચંદ્રાચાર્ય ન કેવળ
ગુજરાત ગુજરાત અભી તુ સમગ્ર અભી સંસ્કૃત સાહિત્ય પ્રકાશે સૂર્ય વાત પ્રકાશે હવે અહીંયાની કીર્તિની વાત કરવામાં આવી છે કે ન કેવળ ગુજરાત પ્રદેશમાં જ નહીં પરંતુ શું કહે છે કે તેમને તેમને દરેક દેશમાં એટલે કે દરેક જગ્યાએ એક બીજામાં એટલે કે એક જગ્યાએ નહીં પરંતુ દરેક જગ્યાએ એક બીજામાં જ નહીં પરંતુ સંપૂર્ણ આકાશમાં શું કહે છે સૂર્યની જેમ ઝળહળે છે સૂર્યની જેમ હક કરીને પોતે ઝળહળી રહ્યા છે ફરીથી એકવાર લાભાર્થીને લીધી કહેતું કે ગુજરાત પ્રદેશમાં જન્મેલા આ હેમચંદ્રાચાર્ય માત્ર ગુજરાતની સીમામાં જ નહીં શું કહે છે સમગ્ર અપે ગુજરાત પ્રદેશમાં આપી નહીં પરંતુ માત્ર સીમામાં જ નહીં પરંતુ સમગ્ર સંસ્કૃત સાહિત્યની અંદર શું કહે છે આકાશમાં સૂર્યની માફક ઝળહળે છે હવે દરેક વિદ્યાર્થી મિત્રોએ આનું સ્વાધ્યાય અને અનુવાદ તૈયાર કરવાનું રહેશે.